બનાસકાંઠામાં ઈ-ધારા અને આઈઓઆરએ સેવાઓ એક દિવસ માટે બંધ રહેશે। બનાસકાંઠા અને નવનિર્મિત વાવ-થરાદ જિલ્લાઓ માટેની ડેટા વિભાજનની અગત્યની કામગીરી તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે। ત્યારે બનાસકાંઠા જિલ્લામાં ઈ-ધારા અને આઈઓઆરએ સેવાઓ એક દિવસ માટે બંધ રહેશે, જેની સર્વે નાગરિકોને નોંધ લેવા જિલ્લા કલેક્ટર કચેરી બનાસકાંઠા દ્વારા જણાવવામાં આવ્યું છે। બનાસકાંઠા જિલ્લાના સર્વે નાગરિકોને જાણ કરવામાં આવી છે કે સરકારની સૂચના મુજબ તારીખ 13 ઓક્ટોબર 2025 રાત્રે 8 વાગ્યાથી 14 ઓક્ટોબર 2025 રાત્રે 11 વાગ્યા સુધી જિલ્લાની કલેક્ટર કચેરી, પ્રાંત કચેરીઓ તથા મામલતદાર કચેરીઓ ખાતે કાર્યરત ઈ-ધારા અને આઈઓઆરએ સંબંધિત તમામ સેવાઓ બંધ રહેશે। આ સમયગાળામાં બનાસકાંઠા અને નવનિર્મિત વાવ-થરાદ જિલ્લાઓ માટે ડેટા વિભાજનની અગત્યની કામગીરી કરવામાં આવનાર હોય ઉપરોક્ત સેવાઓ એક દિવસ માટે બંધ રહેશે, જેની સર્વે નાગરિકોને નોંધ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે।